હાલો મિત્રો, જો ઇઝરાયલના બકાલા માર્કેટ જોઈ લો તમે. મકાઈ, લીલું લહણ, કાકણી, મરચાં, ટામેટા, અહીંયા બધું મળે, સસ્તું મળે. ફ્રૂટ હે, માર્કેટ હે, સફરજન, કેરા. અમારે અહીંયા કંઈ મળતું નથી, તો આજે આવ્યા લેવા. 550 કિલો કાપો. ત્યારે સસ્તું મળે એકદમ. ડુંગળી બકાલા માર્કેટમાં બકાલ લઈ લીધું. હવે 3 વાગે બચ્ચામાં નીકળી જાય.